તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર અને બળદ એક જ માલિકને ભીખુભાઈને બળદ પણ આપવાના છે અને સાથે એક ટ્રેક્ટર પણ આપવાના છે વ્યાજબી ભાવે. બંને વસ્તુ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બંનેની હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અને બળદ બંને વેચવાના છે, જેમના ઓનર છે ભીખુભાઈ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે બલવાન 400 અને સાવ પાણીના ભાવે વેચવાનું છે. 2006ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું પેટી પેક, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું અને એક પણ નટ બોલ્ટ કંપની સિવાય નહીં, બધું કંપનીનું અને કંપની ફિટિંગ જોવા મળશે. ખોલેલું ટ્રેક્ટર નથી, આખું ઓરિજિનલ પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પણ પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર. ડબલ પીટીઓ છે અને હાઇડ્રોલિક પણ પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ભીખુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બેટરી નવી નાખવામાં આવેલી છે, નવી જ નાખેલી છે, તમે જોઈ શકો છો. 1 વર્ષની ગેરંટીમાં છે બેટરી અને વાયરિંગ બધું કમ્પ્લીટ છે. સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. 35 હોર્સ પાવરનું ડબલ પીટીઓ વાળું. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર માત્ર 1,10,000માં મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. અને બળદ પણ વેચવાના છે. તમે બળદ વિડીયો અંદર જોઈ રહ્યા છો, સાવ સોજા બળદ છે અને 3 વાવણી કરેલી છે, એટલે કે ત્રીજી ધરના આ બળદ છે અને સાવ સોજા છે. ફૂલ પાણીયારા છે અને સાવ સોજા જોવા મળશે. ગમે તે છોડી શકશે આ બળદને. અને સાટામાં કોઈ પણ ભેંસ હોય, પારેટી ભેંસ હોય ગાભણી, તે તમે દઈ અને આ બળદ લઈ શકો છો. અને બધી જવાબદારી સાથે બળદ આપવાના છે. અને આ બળદ જ્યારે લીધા હતા ત્યારે 70,000માં લીધા હતા, પણ અત્યારે તમને ખાલી 35,000માં આ બળદ મળી જશે. અને જો બળદ અને ટ્રેક્ટર લેવાના હોય તો કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બળદ અને તમને આ ટ્રેક્ટર બંને તમને તાલુકો છે કેશોદ, જિલ્લો છે જુનાગઢ અને અજાબ ગામે જોવા મળશે. જો તમારે બંને વસ્તુ લેવી હોય, ભીખુભાઈ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 97 242 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.